પણ ભજયના ભૂલું નહીં મર્યાદા જવાબ ન માનું નહીં તો મને શિહોરીને કોઈ ઓળખે નહીં બાપ.
દાદાની મેલડી જો કોઈને યાદ આવે ને અને ભૂલે માણસ જો કદાચ એના રસ્તો ન બતાવું ને તો મને મેલડીને ખોટ પડે બાપુ. ફરક પડે તો ખોટ પડે મારા જીવાની મારી શાયરની તું મારું શાયર કહેવાય બાબા. પણ ભજન ભૂલું નહીં અને મારા મેઘા દાદા આજ મેરડી જો કદાચ ભોજન ગયા હોય ને, જેની માથે ધારણા રાખી હોય, જેની માથે વિશ્વાસ રાખ્યો હોય અને તેની એમ કહેવાય કે મારી વાઘેલાની વસ્તીમાં તો કોઈ સંકટ આવે અને મારા મેઘા દાદાની મેરડીનો કોઈ યાદ કરે ને, આવી ન ઉભી રહું ને તો મને પૂજી ન કહેવાય બાપા. એ મારા દાદા મારા દાદા
મેરડી બેઠી હોય એ જરા બાપતા નહીં પૂજ્યું હોય બાપો અને તો કદાચ આંકડો કરીને બેઠી નો થયું ને તો મને મેરડીને ખોટ પડે. મારી શાયર દિલનું મારી શિહોરી જેવો ધડી બેઠો હે બાપ એ મને સમય હોયો જાય પણ તારી વેળા અને તારી ધારણા જે રાખીને બેઠો હોય બાપ મારા દાદા રામાની દેવી બીજું બોલો ને તો મારું ધર્મ હારી જો બાપ હો. દીવા પડે અમારી દીવા પડે દીવા પડે લાગ લેવા દઉં ને તો હું દાદા રામાના વેરાગની દેવી નો કહેવાય બાપો. અરે દેવી
જાય મારી લડુ ભુવા એક વખત મારી માથે વિશ્વાસ રાખીને કોઈને વાત કરે અને જો એનું દુઃખ ન ભાંગે ને તો મારી દશામાં બોયડા ન કહેવાય બાપો એ મારી સાંડ વિશ્વાસી ભક્તિ હોય બાપો, જેને વિશ્વાસે ભક્તિ કરી હોય ને એની હોય મેલેડીના નામનો બાપા. લખનની પેઢી માથા વરેલા અને તેની મારી મેલેડી બોલતી હોય
માં એકની વખત પાડતા પાછી પડું ને તો હું દાદા દિયારની મેલડી ન કહેવાય બાપા. એને પ્રમાણ એવા ઉભા થઈ જાય તેની મારી મેલડી હજી આખરી બોલો કોઈ ટપોરો કરવા ઉભા થઈ જાય તેથી દાદા મેળની દાદા એ સાથે મેળની બોલું બોલા પછી જો પછી એ બોલે માંડું તો મને મેળની એડી આ કરીને કોઈ તાજ કરશો નહીં મારી ભગવા દેખના હે મારની દેવી ધૂણી ઉતાપી મેલડી ધૂણી ઉતાપી દાદા પ્રેમ ધૂણી ઉતાપી આપણને ટોટલ જીવીની જગતમાં કોઈ માન નહીં ભાઈવાડી વાડી ભાઈવાડી અમને ટોટે ભાઈવાડી વાયવાડી માતા વાયવાડી અંબર ટોટે વાયવાડી મારી સંધના વાજાની અને એમાં મારી સિંધુડી જરા કાળ ભાગલાની અંદર બેઠી હોય બાપા પણ તા સુધી ખબર રાખવાળી માતા કહેવાય છે કે કોઈ દીકરી માથે દુઃખ પડ્યું હોય ને અને એના હરિયરની અંદર એ પોકાર કરે ને અને જો કદાચ એનો બાપની અંદર એના વડવાએ સિંધુડીને પૂજી હોય અને જો કદાચ દીકરીની વારે ન જવું ને તો આમ જો મને સિંધુડીને ખોટ પડી જાય બાપો એ મારી પરમારના કડ ભાગલા દી દેવી તેથી મારી સિંધુડી આંગળી સીધી હોય જો કદાચ પોતાનો વ્યવહાર ન લઉં ને તો મને પૂજાય દે કોઈ બાપો લીલા નેતા તારા પીડા નેતા યાર દેવના નેતા તારા પીડા નેતા દેવી નેતા વાળા
મારા દાદા પાદરા જીવી બોલાવી તોરણિયાની બને તોરણ બંધાય મારી તોરણિયાની બને તોરણ બંધાય તોરણિયાની બને તોરણ બંધાય તોરણિયાની બને તોરણ બંધાય એ તોરણિયાની બને તોરણિયાની બને જો કદાચ ન આવો પડે ને હવા હવા કરના બલિદા જમવી બલિદા જરીવી એ દરિયો વાલો મારા દરિયા સાથી ને દરિયા વાલો મારી દરિયા વાલો દરિયા સાથી ને દરિયા વાલો કોઈ વિશ્વાસ રાખે અને જો કદાચ એનો ધારો ન કરી દઉં ને તો હું દરિયાનો દેવ ન કહેવાય બાપ તો દાદા લાખાની ભક્તિમાં ખોટ પડે થોડી બોલા કોઈ આપણને વેળા આવે ને અને મને સિંધુડી ને યાદ કરે અને જો કદાચ એનું ધાર્યું ન કરું ને હે જગત ની અંદર કોઈ ન કરે એવું ન કરી દઉં ને તો મને દાદા લાખલાની દેવીને કોઈ જ મળે બાપો દાદા લાખલાની તું દેવી રે દાદા લાખલાની દાદા મારી સિંધુડી રમવાયા મારી સિંધુડી રમવાયા મારી સિંધુડી રમવાયા મારી સિંધુડી રમવાયા મારી મેરડી એમ કહેતી હોય ભલા ભલા ટપોરો કરવો પડે ને તો હું ઉમદાના બોરની મેરડી ન કહેવાય મને ટપોરો કરાય મને મેરડી નાજના કળમાં ન દઉં ને તો મને મેરડીને ખોટ પડે બાપો
શાબાશ, શાબાશ. તમે હાલો ને જોવા બોલે, બોલે. ના ઘેરમાં. હલો હલો ને હલો ને જવા મારી એ જેના મોર બોલે મારી ના ઘેરમાં. દીદીના ઘેરમાં, દીદીના ઘેરમાં. હા ઢોલી હા હા ઢોલી હા બોલા મનના મોરલા બોલે હાલ ઘેરમાં. આ દિલના મોરલા બોલે ઘેરમાં. ત્યાં ઘડી હાલા હડકવાને પાલવતા પાછી પડું. એ દીદી મને દાદા રામ જીડાની દેવીને કોઈ તાજ કરીશો નહીં. એ મારી હાલા હડકવા મટાડે, મારી હાલા હડકવા મટાડે, મારી હલા હલા તો આવતાડે મારી હલા હલા આવતાડે એ દાદા રામ જીડાની, દાદા રામ જીડાની. દાદા રામજીડા દીદી એ કોઈના ઘરમાં મારી હરખાઈ પૂજાતી હોય બાપ, અને જો આવા સમયની અંદર કંઈક ટકોરો કરવો પડે ને, તો દાદા રામદેવની ભક્તિમાં ખોટ પડે. હા હે ભાઈ અને તેની મારી હડકાઈ બોલે કે આ મારું મોટેલું હોય ને, અને જો કદાચ સાડા ત્રણ દિવસ ખાવા દઉં ને, તો હું રામજીડાની દેવ ન કહેવાય બાપ. દેવ ન કહેવાય બાપ. પણ મારી હડકાઈના નામનો એ ગળાની અંદર ફાળીઓ નાખીને ઘૂઘરી બાંધે અને હડકવા જો કદાચ એનો બંધ કરી દઉં ને, હાલા હડકવાને જો બંધ ન કરું ને, તો હું રામલીલાની દેવી ન કહેવાય બાપો. એ મારી હાલા હડકવા બોલાવે, મારી હાલા હડકવા બોલાવે. મારી હલા હલા આવતાડે જય હો મારી. ઓ તો મોટી નો કહેવાય બાપો. કે જલ્દી ભાઈ મારી વીણીનું ખાતું હોય, અને જો કદાચ અહીંયા કોઈ જાતની ખામી રાખું ને, તો મને વિરોધ તો જગતમાં માને નહીં બાપો. આજી હજારી જય જય વિહોર જય વિહોર એ સંતારા નામ પડે તા
વૈરાગી દેવનો મને મારા દાદા વાળીએ વિજયની દેવી અને મારી આમાં કોઈ જો કદાચ કોઈ અડધા દાણા લઈને આમાં ઉભા રહે અને અડધા દાણા જો કદાચ ભમાનો બધારું નહીં તો મને પૂજી નો કહેવાય બાબો દાદા વાલિયા તું દીવી રે દાદા મારા વાલા દાદા વીરા દાદા હુરા પૂરા કરી છે અહીંયા મઢની અંદર બેઠા છે અને એ જો કદાચ હુરા પૂરાનો કોઈ ટપોરો કરે અને મારા વાલા દાદા વીરા દાદાને અને જો કદાચ જવાબ ન માંડવી ને તો અમે આમ જો હુરા પૂરા કહેવાય નહીં બાપો એ તરવાનું ના તોરે ને રમે દાદો તરવાનું ના તોરે ને રમે દાદો
તાકાત જ છે મારી શાયરની મારી શિહોરા ડુંગર મારી આપણો સમય આવે જેને વહમી વેળા કહેવાય બાપો અને એ વેળાએ કોઈ ન હોય પણ જેના બાપ દાદાની કમાણી હોય ને મારા દાદા રામાના વૈરાગની દેવી મારી શિહોરી ક્યાં મારી આગા સમયની અંદર મારી શિહોરી જેવો ધણી બેઠો હોય અને મારી વાઘેલાની વસ્તી હોશિયારી બને ને તો મને દાદા રામાની દેવીને કોઈટ પડે બાપ માથે વિપત આવી જાય અને મારી શિહોરી મારા દાદા રામાના વૈરાગની દેવી બાપો પણ ભલા મારા આકલો કરે જો કદાચ જવાબ ન કરું ને તો મને શિહોરીને ખોટ પડે હો મારી શિહોરી રામવા આવે ગરીબના કાઢે કોણ બે એ બોલી પાડે મારી બોલી પાડે બોલી પાડે મારી બોલી પાડે બાવડી બોલી પાડે ધર્મની દેવી મારી મેળવી અને મેઘા દાદાએ જેથી મારી મેળવી આની વાત કરી હોય બાપો પણ મારી મેળવીને કોઈ ઓળખે ને જગતમાં એ તો મેઘા દાદાની કમાણી છે બાપા હો અને એ કમાણીની અંદર જો કદાચ કોઈ ભાગ માંગે પણ આ તો મારા મેઘા દાદાએ કમાણી કરેલી મેલડી છે તો કે મેલડી આગળ શું માંગવું કે એની આગળ દયા માંગાય એને પ્રાર્થના કરાય અને સંકટ સમયે જો કદાચ મેલડી ન આવે ને તો મેઘા દાદાની મેલડી ન કહેવાય બાપ કોઈ
મને જીહોર કોઈ માને નહીં, કોઈ મને વેરડી માને નહીં, કોઈ મને વેરડી માને નહીં. તમને ખોટો નથી ભાઈ, માતાને કોઈ પૂજે નહીં ભાઈ. માં હરસિદ્ધિ રાજા વિક્રમ પંચભૂત રાજાના કાને આંબળું દુઃખ જો કદાચ ન મટાડું ને તો હું રાજા વિક્રમ નો કહેવાય. હરસિદ્ધિ આ જો કદાચ કોઈના કળ ભાગલે બેઠી હોય અને મારી હરસિદ્ધિને કોઈ પોકાર કરે, જેમ જગુડશાહ વાણિયાએ પોકાર કરી કોઈના ડુંગર માથે મારી હરસિદ્ધિ જેવો ધણી બેઠો હોય જેના કળ ભાગલે, અને જો કદાચ એને ટપોરો કરવો પડે ને તો મારી હરસિદ્ધિના ડુંગર ખોટા પડે બાપો, ડુંગર ખોટા પડે બાપો. મારી ઉજળ નગરી ના કાજી જેવી મારી હરસિદ્ધિ વાણિયાના વાણ તાર્યા હતા બાપો. વાણ તારા માલે વાણ તારા મારું વાણ વટીએ વાણ તારા વાણ તારા વાણી વાણ તારા વાણિયાના વાણ તારા. જગતની અંદર બેઠો હોય બાપો, મારો રાજા દાદા મારા હામો પડકારો કરે અને જો કદાચ હાકલો ન કરું ને તો મને હુરા પુરાના ખોઈટ વડે બાપો, પુરાના ખોઈટ વડે બાપો. અને એ મારા રાજા દાદા કે દેવી કદાચ જવાબ ન કરે ને એ કોઈ મને બોલાવ કહેવાય. મારા હુરા નાના રિયલ લાવો, મારા હુરા નાના રિયલ લાવો, નાના રિયલ લાવો. કદાચ પૂરો પૂરો થઈને પૂજાતો હોય અને અહીંયાથી વહી જાઓ ઊંચા ગોટડા નીચા ગોટડા, અહીંયા માં ભગવતીના મંદિર સામે આવીને ઉભા રહ્યો એટલે તમને માં ભગવતીના એક મુખના દર્શન થાય. અને અહીંયાથી વહી જાઓ રાજસ્થાનની ધરતીમાં અને અહીંયા પારનેરો ડુંગર કહેવાય. અને અહીંયા માતાજીના મંદિરે આવીને ઉભા રહ્યો એટલે અહીંયા માતાજીના 3 મુખના દર્શન થાય. અને આવી 2 મુખવાળી 3 મુખવાળી ચામુંડા જેના કણ ભાગલે બેઠી હોય અને કદાચ આવો નવરંગો માંડવો હોય અને મને ચામુંડાના નામની હાકલ પાલન કદાચ આવીને બેઠી ન થવું તો મને ચામુંડાનો ખોટ પડી જાય, ચામુંડાનો ખોટ પડી જાય.
ઈ તો આખી દુનિયાનો બની છે દાતા પણ મારી ભૂખિયા ન ભોજન દિયે એ મારી ચણ રે પૂરે છે ચામુંડા મારી રામની ભૂમકાની ના બીજડા ઉપર કામણ મંડાણો મારા બાપ દીદી મારા બાપ દીદી અને રાજ્યના ત્રણ દિવસે પ્રાણ પંખીડા ઉડી જાય તેની પોતાની પત્ની પૂરતી રુદન માટે ક્યાં જતી રે મારા બાપ દીદી મને કાળવો ભેખ કરાયો ઊંચા મુંડાજી અને તેની મારી ચામુંડા બોલતું હોય કે કદાચ આજ મને ચોટીલા ચામુંડા વાળીને કદાચ કોઈ પૂછતા હોય કોઈ ભજતા હોય અને એની જો નનામી ના બધ જો ધરતી સાકારો કે દીદી મારી ચામુંડા મંડળે આવજે અને જો આવડાનો હિસાબ ના લઉં નહીં તેથી મને ચામુંડાને કોઈ માનો નહીં બાપ એ તારો બેહો મારી ભાગો જાય મારી બેહો ભાગો જાય પાડો પણ સાધા નહીં પણ એનું મારી કાતું કરડાની માં એ મારી ચોટાડ ન દેવી તું ચામુંડા ચોટીલાથી હાલા મારી ચોટીલાથી હાલા અને મોતલ મળવા જાઉં અને મોતલ મળવા જાઉં હાલ હાલ વાળી હાલ ચોટીલાથી આયા મારી ચોટી હું જો એના પૂર્ણ કામ ના કરું નહીં તેથી મને ડુંગર વાળીને કોઈ માન નથી બાપ આવી જલા કાકાની અંદર મારી ચામુંડા બેઠી હોય છે ને બાપ બતાઈએ કદાચ મારી ચામુંડા બદલી આ પીડા હોય આ પીડા હોય અરે બદલી જો દેજો ન બધું નહીં ચામુંડાને કોઈ માને નહીં મળ્યા તો લીમડા વાડીનો છે જ પોર વાડીનો છે જ અને ઈ મારા દાદા હામદે હાથમાં હવનિયા કરીને મારી મેલડીને જમાડી હોય અને કદાચ મારા કંડિયા માથે કોઈ ટકોરો મારે અને હવા વ્યાપની નાંગણી બની રૂપિયા જેવડી ફેણ માંડીને જો ઊભી ન રહું તો હું દાદા હામદની મેલડી લીમડાવાળી મટી જઉં બાપ હે મારી લોભી કામે લાલજુ પાપથી બજા પાણી ભરપૂર પણ માફ કરો ને મેલડી એ મારી કાપો ને બુદ્ધિ મારી કરું મારા દાદા હામદે મારી લીમડા વાળીને નામના ભજનિયા કર્યા હોય કદાચ મને વહમી વેળા પડી ગઈ હોય અને મને મેલડીને હાથ કરે અને કદાચ જો આવી ઊભી ન રહું તેથી દાદા હામદ તું ધર્મ આપીશું બાપો તું ધર્મ આપીશું બાપો મેલડી આવે મલપની જલા ગળામાં મારી 51 હાર મેલડી આવે મલપની જલા ગળામાં 51 હાર અને કોઈ મેલડીનો નામનો સારો કર્યો હોય અને કદાચ હવા વ્યાસની નાંગડી બનું અને જમણા પગે ડંખ મારું ડાબો જો તલવાર ઊંચો થવા દઉં તો હું દાદા હામદની મેલડી મટી જાઉં દાદા હામદ જવો
મને જગતમાં હે જેથી મારી દાદા હામે કરી માના હવા હવા મણના પાવા રે માના હવા હવા મણના પાવા માના હવા હવા મનના કાવા અને હવા હવા મનના કાવા મારી લીમડા વાળી આવે દાદા આમદની દેવી આવે મારી લીમડા વાળી આવે મારી મેલડી રગવા આવે આ મારી લીમડા વાળી હા
પછડના દેશમાં કાબરું દેશમાં બેટા પાકડીવાળા દેશમાં એ ભૂવા પડી કરવા જતા ભૂવા મારા ભૂવા પડી કરવા જતા ભૂવા મારા આ મારી દુનિયાના રોટલી દેવી હા દુનિયાના રોટલી દેવી હા અને 52 ચોપડાની માલપા કંકુના આખર માંડી ન દઉં તો દાદા હમીરની સિંધુડી મટી જુ બાપો ની સિંધુડી મટી જુ બાપો નાવડા હાકો મારી દરિયાની દેવી નાવડા હાકો જો બધા રાજની અંદર હાથમાં કડિયું પગમાં બેડિયું હોય અને જો કદાચ થોડી હેઠી નો પડું ને તો હું ડાકીયા અધિયારની બેલની નો કહેવાય બાપુ. મારા દાદા દિયાળની બેલની બોલા કહેવાય બાપે. મારા દાદા દિયાળની દેવી મારા દાદા દિયાળની મારા દાદા લાલની દેવી મારા દાદા દિયાળની
ભાન રે બાબા જાગ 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 મારી જોગ માયા જાગ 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 મારી જોગ માયા જાગ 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 મારી જોગ માયા જાગ ઊંધી હોય તો જાગ મારી હોય તો જાગ
101 રૂપિયા આવે છે માતાજી શિવહરી માને 101 રૂપિયા બીજો એક માતાજીની ચૂંટણીમાં આવે છે જય હો તમારી જય હો 50 રૂપિયા અરે નામનું શું કામ છે હે? નામ વકીલ સાહેબ 50 રૂપિયા ચૂંટણીની અંદર આપે આસમાના રંગની ચૂંદડી રે મન ચૂંદડી લહેરા એ આસમાન રંગની ચૂંદડી રે ચૂંદડી રે બા ચૂંદડી લહેરા માતાજીની ચૂંટણીની અંદર આવે છે માં ભગવતી સુખી રાખે હાજા રાખે તાજા રાખે અને કોઈથી તમારે દુઃખ ન આવે બાપા હું માં ભગવતી સહાય કરે ત્યારે કીધું કે માતાજી કેવા અને વર્ણન ન થાય કે આજુબાજુ રે બંધ પેડ ખાને રમવા મિશ્રા રે અમારી ફૂલની લહેરા આજુબાજુ રે બંધ પેડ ખા 16 રૂપિયા મારે આ બેન તરફથી 51 રૂપિયા બીજા પણ ચૂંટણીમાં આવે છે બધા બધું વાપરવાના છે આપણે